બોટાદ જિલ્લાના રોહિશાળા ગામે રોહિશાળાથી મૂલધરાઈ અને રોહિશાળાથી ચકમ્પર આ બંને રોડની હાલત એકદમ કફોડી બની છે. ઠેર ઠેર ખાડા અને ખાબોચે થઈ ગયા છે. નદી નાળા હોય એવી રીતે રોડની હાલત થઈ છે, જેના લીધે રોહિશાળા ગામમાં આશરે 3-4 વર્ષ પહેલાં બનેલા આ રોડ 700 મીટરનો આવેલ છે. મૂલધરાઈ રોડ પર ઠાકર દુવારાથી રોહિશાળાથી બસ સ્ટેશન સુધી આવેલો છે. આ રોડ આરએનડીના વિભાગને કોઈ દેખાતું નથી. રોહિશાળાની પ્રજાજનોને ખૂબ જ મુશ્કેલી સહન કરવી પડી રહી છે. તંત્ર કોઈપણ જાતના પગલાં ભરતું નથી. તંત્ર સૂતું હોય તેવી હાલતમાં લાગે છે. વળી રોહિશાળા ગામમાં બે ધાર્મિક જગ્યાઓ પણ આવેલી છે, જે યાત્રાળુઓ પણ મોંઘી પડી જાય છે. આરએનબી 700 મીટરના રોડની લંબાઈ છે. રોડને તાકીદે મોરમ નાખીને ઝડપી રિપેર કરવાની માંગ છે. હવે સરકારની તંત્રની આંખ ઉગડે તો સારું. મારો પરિચય, મારું ગામ રોહિશાળા, તાલુકો જિલ્લો બોટાદ. હું રોહિશાળા ગામનો વતની છું. મારું નામ પંકજભાઈ નરસિંહભાઈ કેવડિયા. હું રોહિશાળા રહું છું. ત્યાં રોહિશાળામાં અત્યારે આ રોડની પરિસ્થિતિ છે, એ બાબતનું તમારે શું કહેવું છે? ત્યારથી વરસાદ ચાલુ થયો, ત્યારથી રોહિશાળાથી ચકમ્પર બાજુ અને રોહિશાળાથી મૂળધરાય બાજુ તથા લાખાણીનો ઢાળ ઉતરતા એવા ખાડા પડી ગયા છે કે બહુ ભયંકર પરિસ્થિતિ છે. જ્યારે વરસાદનું પાણી ભરાય ત્યારે વાહનવાળા ઉતરવાની રાહ જોઈને બેસે છે અને વાહનમાં એક્સિડન્ટની પણ ભીતિ રહેશે. આ કેટલા ટાઈમથી આવું? વરસાદ ચાલુ થયો, 4-2 મહિનાથી સતત છે. તો હવે તમે અત્યારે જે ખાડાની પરિસ્થિતિ, ગામજનોને કેવી પરિસ્થિતિ? ગામજનોને બહાર જવું હોય તો રોડને બદલે ગામની વચ્ચેથી જવાનો આશરો લેશે. તમે જે આ રોહિશાળામાં નીકળ્યા તો અત્યારે તમારી પરિસ્થિતિ કેવી છે? બહુ ખરાબ, ભયંકર પરિસ્થિતિ. કેટલા ટાઈમથી આવી રીતે? લગભગ 2-3 મહિનાથી આવી રીતના છે.